હેલો ફ્રેન્ડ્સ, નીતા ગુજરાતી કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું પાણીપુરી। પાણીપુરીની રેસીપી હું તમારી જોડે શેર કરીશ। બજાર જેવી કે ટોપલા પર મળે તેવી સરસ મજાની ટેસ્ટી અને ચટપટી પાણીપુરીની રેસીપી। તો હવે આપણે ચટપટી અને ટેસ્ટી પાણીપુરી બનાવી લઈએ। પાણીપુરી બનાવવા માટે મેં 250 ગ્રામ જેટલા બટેટા લીધા છે, મીડિયમ સાઇઝના। તમે કોઈ પણ સાઇઝના લઈ શકો। તેને આપણે બાફી લઈશું। બટેટા સારી રીતના બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો। હવે આપણે તેની ચાલ કાઢી લઈશું। મેં અહીંયા બધા જ બટેટાની ચાલ કાઢી લીધી છે। હવે આપણે તેને મેશરની મદદથી મેશ કરી લઈશું। મેશ થઈ જાય, તમે જોઈ શકો છો આપણા બટેટા સરસ મજાના મેશ થઈ ગયા છે। હવે આપણે તેમાં બાકીના મસાલા એડ કરી દઈશું। મેં અહીંયા હાફ કપ જેટલા ચણા લીધા છે। ચણાને 7 થી 8 કલાક પહેલાં પાણીમાં પલાળી દીધા હતા અને પછી મેં બાફી લીધા છે। ચણા આપણે એકદમ સરસ બાફવાના છે, તમે જોઈ શકો છો। હાથની મદદથી આપણો ચણો પ્રેસ કરતાં તૂટી જાય એવા આપણે ચણા બાફી લેવાના છે। હવે તેમાં 1 થી 1.5 જેટલી ડુંગળી એડ કરવાની છે। ડુંગળી આપણે એકદમ ઝીણી કટ કરવાની છે, બહુ મોટી કટ નથી કરવાની। હાફ ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર એડ કરવાનો છે। હાફ ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો। ચાટ મસાલાની જગ્યાએ તમે પાણીપુરી મસાલો પણ લઈ શકો। હાફ ટીસ્પૂન જેટલો જીરાનો પાવડર, હાફ ટીસ્પૂન જેટલું મીઠું। બટેટા બાફતી વખતે અને ચણા બાફતી વખતે પણ તેમાં મીઠું એડ કરેલું છે, જેથી મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવું। ચમચીની મદદથી બધા મસાલાને સારી રીતના મિક્સ કરી દેવા। આ મસાલો પાણીપુરીમાં ખૂબ જ જરૂરી છે। જો આપણો બટેટાનો મસાલો સરસ ટેસ્ટી અને ચટપટો હશે તો આપણી પાણીપુરી એકદમ સરસ મજાની ચટપટી અને ટેસ્ટી લાગશે। તમે જોઈ શકો છો બટેટાનો મસાલો સરસ મજાનો બનીને રેડી છે। સારી રીતના મિક્સ થઈ ગયું છે। હવે આપણે તેમાં ફ્રેશ ધાણા એડ કરીશું। ધાણા એડ કરવાથી પાણીપુરીના મસાલાનો ટેસ્ટ સરસ આવશે। ઝીણા કટ કરેલા આપણે ધાણા એડ કરવાના છે। ફરી એક વખત તેને સારી રીતના ચમચીની મદદથી મિક્સ કરી દઈશું। સરસ મજાનો મસાલો બનીને રેડી છે। હવે આપણે પાણીપુરીનું પાણી રેડી કરી લઈશું। પાણીપુરીનો ટેસ્ટ તીખા પાણી વગર અધૂરો છે, તો આપણે તીખું પાણી બનાવી લઈશું। 2 થી 3 મોટા ટુકડા આદુના, 2 થી 3 લીલા મરચાં। લીલા મરચાંની જગ્યાએ તમે સુરતી મરચી પણ લઈ શકો। 15 થી 20 ફુદીનાના ફ્રેશ પાન એડ કરીશું। ફુદીનો એડ કરવાથી પાણીપુરીનો ટેસ્ટ સરસ આવશે। હાફ કપ જેટલા ફ્રેશ ધાણા એડ કરવાના છે। હવે આપણે તેમાં ડ્રાય મસાલો કરી લઈશું। મેં 1 પાઉચ જેટલો જલજીરા પાવડર લીધો છે। જલજીરા એડ કરવાથી સરસ બજાર જેવો ટેસ્ટ આવશે આપણા પાણીનો। 1 ટીસ્પૂન જેટલું શેકેલું જીરું પાવડર લીધું છે। હાફ લીંબુનો રસ એડ કરીશું। જો તમને લીંબુનો ટેસ્ટ પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો। હાફ ટીસ્પૂન જેટલું હળદર પાવડર એડ કરીશું। અહીંયા આપણે મીઠુંનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો। હવે આપણે તેમાં હાફ કપ જેટલું પાણી એડ કરી અને તેની પેસ્ટ બનાવી લઈશું। તમે જોઈ શકો છો આપણે પેસ્ટ સરસ મજાની બનીને રેડી છે। હવે આપણે તેને બાઉલમાં કાઢી લઈશું। 2 થી 3 ટીસ્પૂન જેટલી પેસ્ટ આપણે એક બાઉલમાં એડ કરીશું। હવે આપણે તેમાં હાફ કપ જેટલું ઠંડુ પાણી એડ કરીશું। જો તમારી પાસે ઠંડુ પાણી ના હોય તો તમે ફ્રીજમાં પણ રાખી શકો અને આઈસ ક્યુબ પણ એડ કરી શકો। સરસ મજાનું તીખું અને ચટપટું પાણી બનીને રેડી છે। હવે આપણે પાણીપુરી માટે મીઠું પાણી બનાવી લઈશું। મીઠું પાણી બનાવવા માટે મેં હાફ કપ જેટલો ખજૂર, હાફ કપ જેટલી આંબલી અને હાફ કપ જેટલો ગોળ લીધો છે। હવે આપણે મીઠું પાણી બનાવી લઈશું। હવે આપણે પાણીપુરી માટેનું મીઠું પાણી બનાવી લઈશું। ગેસ પર એક પેન ગરમ કરવા રાખીશું। તેમાં ખજૂર એડ કરી દઈશું। ગોળ અને ખજૂરનું પ્રમાણ સરખું લેવાનું છે। હવે આપણે તેમાં આંબલી એડ કરી દઈશું। જો તમને વધારે ખાટું પસંદ હોય તો તમે આંબલીનું પ્રમાણ થોડું વધારી શકો અને મીઠો ટેસ્ટ પસંદ હોય તો ગોળ અને ખજૂરનું પ્રમાણ સરખું લેવું। 2 થી 3 મિનિટ માટે આપણે સારી રીતના ઉકાળી દઈશું।
આંબલી અને ખજૂરનું પાણી સરસ મજાનું ઉકળી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને ઠંડુ થવા રાખી દઈશું. ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેને મિક્સર જારમાં એડ કરી સારી રીતના ક્રશ કરી લઈશું. હવે આપણે ચેક કરી લઈએ ખજૂર આંબલીનું પાણી બની ગયું છે કે નહીં. તમે જોઈ શકો છો ખજૂર આંબલીની પેસ્ટ સરસ મજાની બનીને રેડી છે. સરસ મજાની કલર પણ દેખાઈ રહ્યો છે અને સુગંધ પણ આવી રહી છે. હવે આપણે તે જ પેનમાં ખજૂર આંબલીની પેસ્ટને ગળણીની મદદથી ગાળી લઈશું. જો તમારી પાસે ગળણી ના હોય તો તમે હવાલાની મદદથી પણ ગાળી શકો, જેથી ફટાફટ આપણી પેસ્ટ ગળાઈ જશે. હવે આપણે તેમાં એડ કરી દઈશું અને ચમચાની મદદથી હલાવી લઈશું, જેથી સરસ મજાની પેસ્ટ ગળાઈ જાય. અને વચ્ચે વચ્ચે આપણે ચમચો હલાવતા જશું, જેથી સારી રીતના ગળાઈ જાય. આંબલીના રેસા અને ખજૂરના રેસા નીકળી જાય. તમે જોઈ શકો છો આપણે પેસ્ટ સારી રીતના ગળાઈ ગઈ છે અને આંબલીના રેસા દેખાઈ રહ્યા છે. હવે આપણે તેને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે ખજૂર આંબલીના પાણીને ફરી એક વખત ઉકાળી લઈશું અને તેમાં ડ્રાય મસાલા એડ કરી દઈશું. હવે તેમાં હાફ કપ જેટલું પાણી એડ કરીશું. હાફ ટીસ્પૂન જેટલું શેકેલું જીરાનો પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન જેટલું મીઠું. ચમચાની મદદથી સારી રીતના મિક્સ કરી દઈશું. 2 થી 3 મિનિટ માટે સારી રીતના આપણે ઉકાળી લઈશું, જેથી સરસ મજાનું મીઠું પાણી બનીને રેડી થશે. તમે જોઈ શકો છો સરસ મજાનું ઉકળી ગયું છે. ફરી એક વખત સારી રીતના હલાવી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને ઠંડુ થવા રાખી દઈશું. પાણી ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો તૈયાર છે એકદમ સરસ મજાનું મીઠું પાણી. તમે જોઈ શકો છો મીઠું પાણી અને તીખું પાણી બનીને રેડી છે. હવે આપણે તેમાં 2 થી 3 આઈસ ક્યુબ એડ કરી દઈશું. મીઠા પાણીમાં 2 થી 3 આઈસ ક્યુબ એડ કરીશું અને તીખા પાણીમાં એડ કરી દઈશું. જો તમે ઠંડુ પાણી યુઝ કર્યું હોય તો આઈસ ક્યુબ તમે સ્કીપ કરી શકો. હવે આપણે પાણીપુરીને સર્વ કરી લઈશું. બંને પાણી બનીને રેડી છે. મેં એક પૂરી લીધી છે, જેને હાથની મદદથી હોલ કરી લઈશું. તેમાં 1 ટીસ્પૂન જેટલો ચટપટો મસાલો એડ કરીશું. ઉપરથી આપણે ચાટ મસાલો એડ કરીશું. હવે આપણે તેને મીઠા પાણીમાં ડીપ કરીશું. એકદમ સરસ મજાની ટેસ્ટી અને કલરફુલ આપણી પાણીપુરી રેડી છે. આવી જ રીતના તીખા પાણીમાં પણ એડ કરીશ. તમે તીખું મીઠું પાણી મિક્સ પણ લઈ શકો અને સિંગલ પાણીમાં પણ ખાઈ શકો. તો તૈયાર છે એકદમ સરસ મજાની ટેસ્ટી અને ટેસ્ટફુલ પાણીપુરી. નાના મોટા સૌને ભાવે એવી સરસ મજાની પાણીપુરી. મેં અહીંયા તમને 3 અલગ અલગ રીતના પાણીપુરી સર્વ કરીને બતાવી. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાઈ શકો. પાણીપુરી બાળકોને ખૂબ જ પસંદ આવે એવી સરસ મજાની ટેસ્ટફુલ અને ચટપટી પાણીપુરી બનીને રેડી છે. ફ્રેન્ડ્સ, તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો ફ્રેન્ડ્સ તમને મારી રેસીપી ગમી હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારા બધા જ વિડીયો તમને સૌથી પહેલાં મળે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. બાય.